विद्यार्थी मित्रों, धोरण 12 अर्थशास्त्रनी अंदर चैप्टर नंबर 8 कृषि क्षेत्र में आज आप खेत उत्पादकता वधारवाना उपायों विषे अभ्यास करीशू। आना आगळना वीडियो में आप नीची खेत उत्पादकता विषे अभ्यास करियो, बराबर। तो हवे आप आज खेत उत्पादकता वधारवाना उपायों विषे बात करीशू। भारतना कृषि क्षेत्र ने नीची खेत उत्पादकता ए कृषि क्षेत्र ने पछात अवस्था प्रतिबिंब पूरु पाड़े छे। कृषि क्षेत्र भारत नो मुख्य व्यवसाय और अर्थतंत्र एक मोटो आधारस्तंभ छे। तेमा सुधारणा थवा खूबज जरूरी छे। एटले आपणे पण जयरे एपार्टमेंट बनावता होय त्यारे एनो जे पायानो भाग छे ए पायो एकदम आपणे मजबूत राखता होय छे। कारण के आपणो आधारस्तंभ छे, बराबर। एटले आपणे आ कृषि आपणो मुख्य व्यवसाय अने अर्थतंत्रनो एक मोटो आधारस्तंभ छे। एटले एमां सुधारणा थवा એ ખૂબ જ અગત્યના પગલાં છે। આ ઉપરાંત કૃષિ ક્ષેત્રમાં ખેત ઉત્પાદકતા વધારવામાં આવતા ગ્રામ્ય અર્થતંત્રની આવકમાં પણ વધારો થશે, જે ઉદ્યોગ અને સેવા ક્ષેત્રને વિકાસનું બળ પૂરું પાડે છે। તદુપરાંત કૃષિ ક્ષેત્રમાં જો સુધારણા કરવામાં આવે તો રોજગારી ક્ષેત્રે શહેરીકરણ, સ્થળાંતર અને આવકની જે અસમાનતા છે આ બધા જ પ્રશ્નોનું નિરાકરણ થઈ જાય। કેવી રીતના? તો કે જો તમે કૃષિ ક્ષેત્રને એટલી અગત્યતા ઇમ્પોર્ટન્સ આપશો તો કૃષિ ક્ષેત્રમાં વધારે લોકો રોજગારી મેળવશે। હવે જો ગામડાના લોકોને કૃષિ ક્ષેત્રમાં જ સારામાં સારી રોજગારી મળી રહેતી હોય તો એ લોકો શહેરો તરફ જવાનું માંડી વાળશે, એટલે શહેરીકરણમાં ઘટાડો, સ્થળાંતર થવાનું નથી અને આવકની જે અસમાનતા છે, એટલે કે કૃષિ ક્ષેત્રમાં ઓછી આવક મળતી હોય એવા બધા જે પ્રશ્નો છે એ બી આવકની અસમાનતાના પ્રશ્નો અહીંયા રહેશે નહીં, એનું નિરાકરણ થશે। એટલે કૃષિ ક્ષેત્રની ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયો નીચે મુજબ આપણને આપેલા છે, જેમાં પહેલો મુદ્દો છે સંસ્થાકીય સુધારો, બીજો છે ટેકનોલોજીકલ સુધારો અને ત્રીજું છે અન્ય ઉપાયો, જેમાં અત્યારે આપણે પહેલાં સંસ્થાકીય સુધારા વિશેનો અભ્યાસ કરીએ કે કૃષિ ક્ષેત્રની ખેત ઉત્પાદકતામાં વધારો કરવા માટે ભારતમાં આર્થિક આયોજનના ભાગરૂપે સંસ્થાકીય સુધારાઓ હાથ ધરવામાં આવેલા છે, જે કૃષિ ક્ષેત્રની આર્થિક પ્રગતિ માટે અનુકૂળ બનશે, બરાબર। એટલે સંસ્થાકીય સુધારો કરીએ તો કૃષિ ક્ષેત્રની જે આર્થિક પ્રગતિ છે, નાણાકીય બાબતોને લગતી એવી આર્થિક બાબતોમાં પ્રગતિ જોવા મળશે, જેમાં પહેલો મુદ્દો છે જમીન વિષયક સુધારાઓ, કે ભારતમાં ખેડૂતોને જમીનની માલિકી મળે તથા ગણોત્યાને, એટલે કે જે ગણોતમાં ખેતી કરતા હોય, જમીન ગણોતે રાખેલી હોય, એટલે કે જમીન તો જમીન માલિકની જ રહે છે પણ એ ખેતરની અંદર એ લોકો પોતાની રીતના કામ કરે અને એનો અમુક હિસ્સો જમીન માલિકને આપે તો એને ગણોત દ્વારા કરેલી ખેતી કહેવાય। એટલે ગણોત્યાને ખેત હકોની સલામતી પ્રાપ્ત થાય એ માટે જમીનદારી નાબૂદીના કાયદા, ખેડ હકની સલામતી તથા સાંઠ એટલે કે ગણોત નિયમન અંગેના કાયદા પસાર કરવામાં આવ્યા છે, જેના કારણે ખેડૂતોનું આર્થિક શોષણ થતું અટકે અને ખેત ઉત્પાદનનો મોટો ભાગ પ્રાપ્ત કરી શકે એવી પરિસ્થિતિનું જો નિર્માણ થાય તો ખેત ઉત્પાદન વધી શકે છે। એટલે કે ગણોતિયાઓને જે ખેડ ખેડવા માટે આપણે આપીએ છીએ એ ગણોતિયાઓને પણ વ્યવસ્થિત એનું વેતન, એનું ભઠ્ઠું મળી રહે એ પ્રકારના કાયદા બનાવાય, જમીનદારી નાબૂદી કરવામાં આવે, ખેડ હકની સલામતી આપવામાં આવે તો આપણે જમીન વિષયક સુધારાઓ કરીએ તો ખેત ઉત્પાદન આપણે વધારી શકીએ છીએ। ત્યાર પછીનો બીજો ટોપિક છે સંસ્થાકીય ધિરાણની પ્રાપ્તિ, કે ભારત દેશમાં કૃષિ ક્ષેત્ર સુધી ધિરાણ અને અન્ય નાણાકીય સગવડો પહોંચે તે સંદર્ભે 1969 અને 1980માં બેંકોનું રાષ્ટ્રીયકરણ હાથ ધરવામાં આવ્યું। આ ઉપરાંત ખેત ધિરાણ પર પૂરતું ધ્યાન આપવા માટે ખેતી ક્ષેત્ર માટે દેશની મધ્યસ્થ બેંકનું અંગ
એવું નાબાર્ડ જે આપણે પહેલાં પણ જોઈ ગયા છે, જેનું ફૂલ ફોર્મ નેશનલ બેંક ફોર એગ્રીકલ્ચર એન્ડ રૂરલ ડેવલપમેન્ટ, જેની સ્થાપના 1982 કરવામાં આવી અને તેના અંતર્ગત રિજિયનલ રૂરલ બેંક એટલે કે પ્રાદેશિક ગ્રામીણ બેન્કો અને LDBS એટલે કે લેન્ડ ડેવલપમેન્ટ બેન્ક્સ, જમીન વિકાસ બેન્કોનો વિકાસ કરવામાં આવ્યો, જેથી ભારતીય ખેડૂતોને સમયસર પૂરતું અને સસ્તું ધિરાણ મળી શકે અને આમ સરળ રીતે ખેતી કાર્ય માટે મૂડીની પ્રાપ્તિ પૂરતા અને સસ્તા દરે થાય તો તેઓ વધુ ખેડ ઉત્પાદકતા તરફ આકર્ષાય. જો એ લોકોને વ્યવસ્થિત ધિરાણ નહીં મળતું હોય, નાણાકીય સગવડો નહીં મળતી હોય, તો ખેડૂતો પણ પોતે ખેત ઉત્પાદકતા વધારવા માટેના પ્રયાસો કરશે નહીં. પણ જો અને અહીંયા ખેડૂતોને યોગ્ય એની જરૂરિયાત મુજબનું નાણાકીય ભઠ્ઠું આપવામાં આવે, નાણાકીય સગવડ આપવામાં આવે, તો ખેડૂતો પણ આ ખેત ઉત્પાદકતા વધારવા માટે પ્રોત્સાહિત થશે અને ખેત ઉત્પાદકતા વધી શકે. એટલે સંસ્થાકીય ધિરાણની પ્રાપ્તિ પણ જો વ્યવસ્થિત અને સરળ રીતે થાય તો આપણે ખેત ઉત્પાદકતા વધારી શકીએ છીએ. ત્યાર પછી ત્રીજો મુદ્દો છે કૃષિ પેદાશની વેચાણ વ્યવસ્થામાં સુધારો. કૃષિ પેદાશોની વેચાણ વ્યવસ્થામાં રહેલી ખામીઓ દૂર કરવા માટે આપણે ઘણા પાયારૂપ પગલાઓ લીધા, જેમાં પહેલું પગલું છે નિયંત્રિત બજારોની સ્થાપના કરવામાં આવે અને બીજો મુદ્દો છે ખેત ઉત્પાદનોની ગુણવત્તા અનુસાર તેઓનું વર્ગીકરણ કરવા માટે આપણે એગ માર્ગ આપવામાં આવે. એગ માર્ગ એટલે એગ્રીકલ્ચર માર્કેટિંગ પ્રથા દાખલ કરવામાં આવે. એટલે ઘણા બધા કૃષિને જે લગતા પ્રોડક્ટ છે બરાબર, એ બધી કૃષિને લગતી પ્રોડક્ટની ઉપર એગ માર્ક છાપેલો હોય છે, જેના આધારે આપણે ખેત ઉત્પાદનની ગુણવત્તા અનુસાર એનું વર્ગીકરણ કરી શકીએ છીએ. ત્રીજો પોઈન્ટ છે એમાં ખેડૂતો ખેત પેદાશોનો સંગ્રહ કરી શકે તે હેતુથી રાષ્ટ્રીય કોઠાર નિગમ એટલે કે ગોડાઉન અને રાજ્ય કોઠાર નિગમો ઊભા કરવામાં આવ્યા. ત્યાર પછી ચોથો મુદ્દો છે ખેત પેદાશોના ભાવની માહિતી ખેડૂતો સુધી પહોંચી રહે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે. એટલે ખેડૂતોને પણ એની વસ્તુનો ભાવ ખબર હોય એવી વ્યવસ્થા કરવામાં આવે તો ખેત ઉત્પાદકતા વધી શકે છે. પાંચમો, ખેડૂતોને બજારના ભાવ ફેરફારથી સુરક્ષિત કરવાના હેતુથી તળિયાના ભાવ સરકાર દ્વારા જાહેર કરવામાં આવે. એટલે આનો તળિયાના ભાવનો મતલબ કે ખેડૂત જે વસ્તુનું ઉત્પાદન કરે છે એ વસ્તુની પ્રોપર કિંમત પ્લસ એને થોડું ઘણું વધારાનું જે નફા સ્વરૂપનું મહેનતાણું મળે એ ભાવ સરકારે નક્કી કરવાના હોય છે, એટલે એને તળિયાના ભાવ કહેવામાં આવે છે. ચોથો મુદ્દો છે કૃષિ સંશોધનો, કે ભારતના ખેડૂતો ઓછા શિક્ષિત હોવાથી તેમજ આર્થિક રીતે નબળા હોવાથી કૃષિ સંશોધનો જાતે કરી શકતા નથી. કૃષિ સંશોધન એટલે કે આપણે ખેતીમાં કઈ નવી ટેકનોલોજી વાપરી શકીએ, ખેતીમાં કયા બિયારણો સારી રીતના આપણે વાવી શકીએ વગેરે વગેરે બાબતોનું એ લોકો જાણકાર હોતા નથી. માટે આ જવાબદારી નાબાર્ડને સોંપવામાં આવી છે, જે વિવિધ પ્રકારના કૃષિ સંશોધનો કરે છે અને તે અંગેની તાલીમ અને સમજૂતી ખેડૂતોને પૂરી પાડે છે, જેથી ખેડૂતો માત્ર પરંપરાગત એટલે કે રૂઢિગત ખેતીનું ઉત્પાદન ન કરે પરંતુ બજારમાં જે વસ્તુની માંગ વધતી હોય તેને સંલગ્ન વાવેતર દ્વારા વધુ આવક મેળવે અને તેઓ બજારલક્ષી ઉત્પાદન લેતા થાય. એટલે બજારમાં જે વસ્તુની ડિમાન્ડ હોય, માંગ હોય, એવી વસ્તુઓ એ લોકો વાવેતર સ્વરૂપે વાવે તો એ ખેડૂતોને વધારે સારી આવક પ્રાપ્ત થઈ શકે. આ ઉપરાંત કૃષિ સુધારણા કાર્યક્રમોમાં ખેડૂતોની સામેલગીરી વધારવી, સામૂહિક ગ્રામ વિકાસ યોજના બનાવવી, પંચાયતી રાજ ઊભા કરવા, સંકલિત ગ્રામ વિકાસ યોજના બનાવવી, જનધન યોજના વગેરે શરૂ કરી
કૃષિ ક્ષેત્રે આધુનિકીકરણ તરફ પ્રેરી શકાય અને આ આધુનિકીકરણ તરફ જો ખેડૂતોને આપણે પ્રેરીએ, ખેતી ક્ષેત્રને પ્રેરીએ, તો એના કારણે ખેડ ઉત્પાદકતા વધવાના 100% ચાન્સ રહેલા છે. એટલે 100% ચાન્સ રહેલા છે. ખેડ ઉત્પાદકતા વધારવી હોય તો આ બધા પગલાં આપણે જરૂરી છે. ત્યાર પછી આવે છે ટેકનોલોજીકલ સુધારા કે સંસ્થાકીય સુધારાઓની સરખામણીમાં ટેકનોલોજીકલ સુધારા કરવા વધુ સરળ અને ઝડપી લાભ આપનારા છે. તેથી ખેતી વિકાસની વ્યૂહરચનામાં આ ફેરફારને વધુ મહત્ત્વ આપવામાં આવ્યું છે. અને આ ટેકનોલોજીકલ સુધારા કયા છે જેના વિશે આજે આપણે અભ્યાસ કરીએ, જેમાં પહેલો સુધારો છે સુધારેલા બિયારણો કે વૈજ્ઞાનિક સંશોધનો દ્વારા સુધારેલા બિયારણો એટલે કે હાઇબ્રિડ બિયારણો વિકસાવવામાં આવ્યા. આવા વૈજ્ઞાનિક પદ્ધતિથી તૈયાર થતા બિયારણો વધુ પેદાશ આપી શકે છે, ઝડપી પાક તૈયાર કરી આપે અને રોગોની સામે સફળ સામનો કરી શકે તેવા પ્રકારના હાઇબ્રિડ બિયારણો હોય છે. ભારતમાં અન્ન ઉત્પાદનમાં નોંધપાત્ર વૃદ્ધિ હાંસલ કરવામાં આવા બિયારણો મોટો ભાગ ભજવે. તેથી અન્ન ઉત્પાદનમાં થયેલ અસાધારણ વધારાને આપણે કૃષિ ક્રાંતિને સ્થાને બીજ ક્રાંતિ એટલે કે સીડ રિવોલ્યુશનના નામે ઓળખાય છે. રાષ્ટ્રીય કૃષિ સંશોધન સમિતિ, રાષ્ટ્રીય બીજ નિગમ અને કૃષિ વિશ્વવિદ્યાલયોમાં સુધારેલા બિયારણો વિકસાવવાનો ઉચ્ચ અગ્રિમતા આપવાનો કોર્સ અથવા તો એવી તાલીમ આપવામાં આવે છે. તેથી સાચા અર્થમાં જે ખેડૂતોને બિયારણોને લગતી માહિતી નહીં હોય તેને તેના સુધી પણ આપણે આ માહિતી પહોંચાડી શકીએ અને ખેત ઉત્પાદકતા લઈ જવામાં એનો અમૂલ્ય ફાળો અંદર આવી શકે. બીજો મુદ્દો છે રાસાયણિક ખાતરનો વપરાશ. સુધારેલા બિયારણના ઉપયોગની સાથે રાસાયણિક ખાતરનો ઉપયોગ પણ ભારતમાં વધ્યો છે. પહેલાંના સમયમાં રાસાયણિક ખાતરની જગ્યા પર આપણે છાણિયું ખાતરનો ઉપયોગ કરતા હતા. આ રાસાયણિક ખાતર જે તે પાકને પૂરતું પોષણ આપે અને એનો શક્ય એટલો ઝડપી વિકાસ કરે છે. આ હેતુથી વિવિધ પાક પર રાસાયણિક ખાતરોનો કરેલા પ્રયોગ સિદ્ધ કરી રાસાયણિક ખાતરો પાકની ઊંચી ઉત્પાદકતા માટે ખૂબ જ ફાયદાકારક બને છે. જે તે પાકને જરૂરી નાઇટ્રોજન, ફોસ્ફેટ, પોટાશ જેવા રાસાયણિક પદાર્થો આ રાસાયણિક ખાતરની અંદર ઉપયોગ કરવામાં આવે છે. ભારતમાં રાસાયણિક ખાતરોના ઉત્પાદન માટે જાહેર ક્ષેત્ર દ્વારા પ્રયાસો કરવામાં આવે છે. આ ઉપરાંત મોટા પ્રમાણમાં જરૂરી આયાતો કરી ખેડૂતોને નીચા ભાવે સબસિડી સ્વરૂપે આ રાસાયણિક ખાતર ઉપલબ્ધ કરાવવામાં આવે, જેના કારણે પણ આપણે ખેત ઉત્પાદકતા વધારી શકીએ છીએ. બરાબર. અને આ રાસાયણિક ખાતર માટેનું આપણા સુરતમાં આ રાસાયણિક ખાતરોના ઉત્પાદન માટે આપણા સુરતમાં ક્રિપકો કરીને હજીરા પાસે જે કંપની આવી છે તે પોતાને રાસાયણિક ખાતર બનાવવામાં મદદરૂપ થાય છે. ત્યાર પછીનો ટોપિક છે આપણો સિંચાઈની સગવડમાં વધારો. સિંચાઈની સગવડમાં વધારો એટલે કે ભારતનું કૃષિ ક્ષેત્ર મોટા ભાગે અવકાશી ખેતી કરે એટલે મોસમી આ પ્રકારની, એટલે કે ભારતીય ખેતી મુખ્યત્વે વરસાદ પર જ નભે છે. પરંતુ વરસાદ એ ખૂબ જ અનિશ્ચિતતા ધરાવે, જેની સીધી અસર ખેત ઉત્પાદન અને ખેત ઉત્પાદકતા ઉપર પડે. ભારતમાં ખેતીનો મુખ્ય પ્રશ્ન સિંચાઈની સગવડો અપૂરતી છે તે જ છે. જો ખેતીને વરસાદની અનિશ્ચિતતામાંથી ઉગારી એક કરતાં વધુ પાક લઈ શકાય તેવું નિશ્ચિત વાતાવરણ ઊભું કરવા દેવામાં આવે તો એના માટે આપણે સિંચાઈની સુવિધા આપવી પડે. તેથી વિવિધ હેતુવાળી સિંચાઈ યોજનાઓ અંતર્ગત મધ્યમ અને નાની સિંચાઈ યોજનાઓ વિકસાવવાની બાબતોનો આયોજનમાં સ્વીકાર કરેલો છે. ભારતમાં સિંચાઈની સગવડોનો વ્યાપ વધારવાના હેતુસર સિંચાઈ ક્ષેત્ર વિકાસ યોજના અને આંતરમાળખાકીય વિકાસ ભંડોળની રચના કરવામાં આવી છે. આ ઉપરાંત
नाबार्ड ने अधूरी सिंचाई योजनाओं पूरी करवा अने अन्य सवलतों विकसावानी जवाबदारी नी सौंपणी पण करवामां आवेली छे। एटले के जो खेडूतोने सिंचाईनुं योग्य माध्यम मळी रहे तो ए लोका मौसम पर आधारित रहेशे नहीं अने पोते सारामां सारो पाक लई शकशे, जेना कारणे पण खेत उत्पादकता वधी शके छे। हवे सिंचाई पछी छे यंत्रोनो उपयोग, કે ભારતમાં કૃષિ ક્ષેત્રની નીચી ખેત ઉત્પાદકતા માટેનું એક કારણ પરંપરાગત સાધનો કે યંત્રો છે। વાસ્તવમાં દેશમાં એન્જિનિયરિંગ અને ઓટોમોબાઈલ્સ વિકાસની સાથે ટ્રેક્ટર, ટ્રેલર, થ્રેશર મશીન, ઇલેક્ટ્રિક પંપ સેટ, ઓઇલ એન્જિનો, દવા છાંટવાના પંપ વગેરે આધુનિક યંત્રોની શોધ થઈ છે। પણ આપણા ખેડૂતો કેવું કે જે રૂઢિગત પરંપરાગત સાધનો છે તેના દ્વારા જ ખેતી કરે, જેના કારણે ખેત ઉત્પાદક નીચી જાય। પણ જો આવા યંત્રોનો ઉપયોગ કરે, ટેકનિકલ યંત્રોનો ઉપયોગ, તો આવા ટેકનિકલ યંત્રોની મદદથી વર્ષમાં એકથી વધુ પાક લેવાનું પણ શક્ય બને અને એના કારણે પણ ઉત્પાદકતા વધી શકે છે। ત્યાર પછી છે જંતુનાશક દવાઓ, કે તૈયાર પાકને વિવિધ રોગો અને જંતુઓના ભય વધુ પ્રમાણમાં હોય। પાકને થતા જુદા જુદા રોગો સાથે રક્ષણ મેળવવા તેમજ વિવિધ જંતુઓથી થતા પાકના નુકસાનને રોકવા વૈજ્ઞાનિક પદ્ધતિએ વિવિધ જંતુનાશકોનો કારગત ઉપાય શોધવામાં આવેલો છે, જેનો સવિશેષ ઉપયોગ કરી થતા નુકસાનને આપણે અટકાવી શકીએ અને પાકની ઊંચી ઉત્પાદકતા આપણે મેળવી શકીએ। એટલે કે પાકને જે રોગ લાગે અથવા તો જંતુઓ નુકસાન કરે તો એ નુકસાનમાંથી બચવા આપણે જંતુનાશક દવાઓ છંટાવવી પડે અને એ જંતુનાશક દવાઓ માટે સરકાર તરફથી જો સબસિડી અથવા તો સહાય મળે તો ઉત્પાદકતા વધી શકે એમ છે। ત્યાર પછી છે ભૂમિ પરીક્ષણ, વૈજ્ઞાનિક દવે થતી ખેતીમાં પાક લેતા પહેલાં ભૂમિ પરીક્ષણ કરાવવાની રીત પ્રચલિત બની છે। તે પરીક્ષણ જે તે પાકને અનુકૂળ જમીનની ગુણવત્તા છે કે નહીં અને જે તે જમીનમાં ખૂટતા ઘટકો અને તેના પ્રમાણની માહિતી આપે છે। એટલે જમીન પરીક્ષણનો મતલબ કે આ પાક આપણે આ જમીનમાં વાવવો છે તો એ પાકને જે પોષક તત્વો છે મળવા જોઈએ, એ પોષક તત્વો આ ભૂમિની અંદર છે, આ ભૂમિ આ પાકને ઉત્પાદિત કરવા માટે યોગ્ય છે, એ બધું પરીક્ષણ આપણે પહેલેથી કરવું પડે છે, જેથી પાક લેતા અગાઉ જમીનની ખાસ પ્રકારની આપણે ઉણપો દૂર કરી શકીએ। આમ જે તે પાક માટે જમીનને પાક અનુરૂપ કરી દેવાય તેથી જમીનની ઊંચી ઉત્પાદકતા આપવા માટે કાર્યક્ષમ બને। આ ઉપરાંત જે તે જમીન કયા પાકને અનુકૂળ છે એ પણ આપણે આ ભૂમિ પરીક્ષણની મદદથી જાણી શકીએ છીએ। ત્યાર પછી છે અન્ય ઉપાયો, કે કૃષિ ક્ષેત્રની ઉત્પાદકતા વધારવા માટે ખેડૂતોને પહેલાં તો શિક્ષિત કરો, ખેતીની નવીન પ્રકારની પદ્ધતિઓ વિશે માહિતગાર કરો, ખેડૂતોની જે કાર્યપ્રણાલી છે તેમાં ફેરફાર કરો, તે અને ગ્રામ્ય અર્થતંત્રમાં જે કુરિવાજો છે એ દૂર કરો। આવી બાબતોમાં એને જાગૃત કરી માત્ર પ્રારબ્ધવાદને સહારે બેસી ન રહેવાનું, એટલે કે ખાલી કિસ્મતના સહારે નહીં બેસી રહેવાનું, એ બાબત પણ એમને સમજૂતી આપી શકાય। કૃષિ મેળા જેવા નવા તમામ ઉપાયો આપણે નવીનતમ જે ઉપાયો છે તે કરી શકીએ, ખેત ઉત્પાદકતા વધારવા માટે યોગ્ય તાલીમ આપી શકીએ લોકોને। આ ઉપરાંત ખેડૂતો ખેતી સંલગ્ન પ્રવૃત્તિ જેમ કે પશુપાલન, મરઘા બટકા ઉછેર, ફૂડ પ્રોસેસિંગ કાર્ય, જંગલ જેવા સંશોધનના વ્યાપક ઉપયોગથી પણ ખેતી ક્ષેત્ર પરનું ભારણ ઘટે, જે ઉત્પાદકતા વધારવા ઉપયોગી બને। અહીં ખૂબ ઉપયોગી એવા નાના પાયાના ઉદ્યોગોનો વ્યાપ જો ગ્રામ્ય અર્થતંત્ર સુધી ફેલાવવામાં આવે તો આવા ઉદ્યોગો સાથે ગ્રામ્ય અર્થતંત્રનો વિકાસ થશે, જે ખેતીને સહાયક બનતા વાસ્તવમાં ખેત ઉત્પાદકતા વધારવામાં મદદરૂપ બને છે।